હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સોફ્ટ એવા ફરાળી ઢોકળા, જે બનાવવામાં તો એકદમ સરળ છે અને એકદમ ઇન્સ્ટન્ટ, ફક્ત 15 મિનિટમાં જ બનીને રેડી થઈ જશે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. ફરાળી ઢોકળા બનાવવા મિક્સર જારમાં 1/4 કપ સાબુદાણા લઈશું. જો સાબુદાણાનો ઉપયોગ ના કરવો હોય ને તો એક મોટો બટાકો લઈ લેવાનો. આ રીતનો બટાકો લઈ લઈશું અને બટાકાને છોલીને ટુકડા કરીને મિક્સર જારમાં પીસી લેવાનું. તો તમે જોઈ શકો છો કે આ રીતનો આપણો પાવડર થઈ ગયો છે સાબુદાણાનો. તો આ રીતનો ઝીણો પાવડર કરી લેવાનો છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે 1 કપ મોરૈયો લેવાનો છે. તેને સામો પણ કહેવામાં આવે છે. જેટલો મોરૈયો લઈએ તેના ચોથા ભાગના સાબુદાણા લેવાના છે. તો મોરૈયાને પણ કરકરો પીસી લેવાનો. તો તમે જોઈ શકો છો કે આ રીતનો કરકરો પીસી લીધો છે. હવે તેને પણ આપણે બાઉલમાં એડ કરી લઈશું. હવે અડધો કપ ખાટું દહીં એડ કરવાનું. તો ધ્યાન રાખવાનું કે દહીં ખાટું જ લેવાનું છે, તો આપણા ઢોકળા બહુ સરસ બનશે. 1 ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. 1 ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો મેં અહીંયા સિંધો મીઠોનો ઉપયોગ કર્યો છે. થોડું પાણી એડ કરીને બધું મિક્સ કરી લઈશું. તો આપણું દહીં એડ કરવાથી આપણા ઢોકળા એકદમ સ્પોન્જી બનશે. તો આ રીતના ઢોકળા તમે જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બને છે. 11 કે ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આ રીતનું તમે જોઈ શકો છો કે આપણે બેટર તૈયાર કરી લેવાનું. પાણીની જરૂર લાગે તો એડ કરવાનું. અને હવે ઢાંકણ ઢાંકીને 15 મિનિટ રહેવા દઈશું. જો તમારી પાસે ટાઈમ હોય ને તો 1.5-2 કલાક રહેવા દેજો, બહુ સરસ ઢોકળા બનશે. તો 15 મિનિટ પછી આપણે સ્ટીમરમાં પાણી ઉકળવા મૂકી દેવાનું અને પ્લેટમાં પણ તેલ લગાવી દઈશું. તો હું અહીંયા બંને પ્લેટમાં તેલ લગાડી દઈશ. હવે બેટર પણ પલળી ગયું છે. તેમાં તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે બેટર થઈ ગયું છે. મેં થોડુંક પાણી એડ કર્યું છે ઉપર. તેમાં 2 ચમચી તેલ એડ કરી લઈશું, જેથી ઢોકળા અંદરથી એકદમ સોફ્ટ બનશે. હવે ઈનોનું 1 પેકેટ એડ કરી લેવાનું, અથવા તો અડધી ચમચી ખાવાનો સોડા પણ એડ કરી શકાય. તેના ઉપર 1 ચમચી લીંબુનો રસ અથવા તો પાણી એડ કરી લેવાનું, જેથી ઈનો એક્ટિવેટ થઈ જાય અને બેટરને સારી રીતે હલાવી દેવાનું છે. હવે બેટરને પ્લેટમાં એડ કરી લેવાનું અને ઉપરથી લાલ મરચું એડ કરી લઈશું, સ્પ્રિંકલ કરી લેવાનું. અને લાલ મરચું એડ ના કરતા હોય તો મરી પાવડર એડ કરી લેવાનો. તો મરી પાવડરને પણ આ રીતે સ્પ્રિંકલ કરી લેવાનો. તો હવે સ્ટીમરમાં પણ પાણી ઉકળવા માંડ્યું છે. તેમાં આપણી પ્લેટ ગોઠવી લેવાની. તો પહેલાં આ રીતે નાની પ્લેટ ગોઠવી લઈશું અને ઉપર મોટી પ્લેટ ગોઠવી લેવાની. અને ઢાંકણ ઢાંકીને એકદમ ફાસ્ટ આંચ કરી દેવાની છે ગેસની. ફૂલ આંચ કરીને 12 મિનિટ થવા દેવાનું. તો 12 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો ચપ્પાની મદદથી ચેક કરીશું. આ રીતે ક્લીન આવે એટલે કે આપણા ઢોકળા થઈ ગયા છે અને ઢોકળાની ઉપર પાણીનો ભાગ નથી રહ્યો. તો આ રીતે બંને થાળી બનીને રેડી થઈ ગઈ છે. હવે ચપ્પાની મદદથી કાપા કરી લેવાના. તો ઢોકળા ઉપર આ રીતે કાપા કરી લઈશું. તે રીતે બંને થાળી પર કાપા કરી લેવાના. હવે વઘાર કરવા માટે વઘારિયામાં 4 થી 5 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે તેમાં 1.5 ચમચી તલ એડ કરીશું. મરચાંના ટુકડા એડ કરી લેવાના અને 8 થી 10 મીઠા લીમડાના પાન એડ કરી લઈશું. ગેસની આંચ બંધ કરી લેવાની. બસ આ રીતે થઈ જાય એટલે વઘારને ઢોકળા ઉપર એડ કરી દઈશું.
થોડું થોડું બધી બાજુ વઘાર એડ કરી દેવાનો. તો ઢોકળાને ચા સાથે કે ફરાળી ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. બસ આ રીતે આપણે બધી બાજુ સરખું કરી લઈશું વઘારને. તે રીતે બંને થાળીમાં આપણે વઘાર એડ કરી લેવાનો છે. તો આપણે તેના પીસ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા એકદમ સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. અંદરથી પણ એકદમ સરસ આપણા ઢોકળા બની ગયા છે. તો આ રીતે ઢોકળા તમે જરૂરથી બનાવજો, બહુ સરસ બને છે. હવે ફરાળી ચટણી બનાવવા મેં અહીંયા અડધો કપ સિંગ દાણા લીધા છે, તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. 10થી 12 મીઠા લીમડાના પાન એડ કરવાના. 2 ચમચી કોપરાનું છીણ એડ કરવાનું. 1 ચમચી તલ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો 1 નાની ચમચી મીઠું એડ કર્યું છે. 1 ચમચી ખાંડ એડ કરવાની. આદુ મરચાંના ટુકડા એડ કરી લઈશું. તો 1 મરચું અને 2-3 નાના આદુના ટુકડા લીધા છે. અડધી ચમચી જીરું એડ કરીશું અને અડધો કપ દહીં એડ કરી લેવાનું અને એકદમ સારી રીતે પીસી લેવાનું છે. તો આ રીતની ચટણી બનીને રેડી થઈ જશે. જો પાણીની જરૂર લાગે તો એડ કરી લેવાનું. જો તમને થોડીક ઢીલી ચટણી જોઈએ તો પાણી એડ કરી લેવાનું. બસ તો રેડી છે આપણા એકદમ સોફ્ટ ફરાળી ઢોકળા સાથે ફરાળી ચટણી. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.